હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે આપણે બનાવશું ફરાળી પેટીસ. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અમે બટેકા લીધા છે, 500 ગ્રામ બટેકા છે. એને બોઇલ કરી લેવાના છે અને એની છાલ ઉતારી અને આવી રીતે આપણે પાવભાજીના મેશરથી આપણે મિક્સ કરી દેવાના છે. જો તમારી પાસે પાવભાજી મેકર ના હોય તો તમે ખમણીથી પણ ખમણી શકો છો. તો આવી રીતે આપણે એકદમ મિક્સ કરી લેવાનું છે બટેકાને, જેથી એમાં આપણે રંગ કળી ના રહે અને આપણો બટેકાનો માવો એકદમ સરસ થઈ જાય. તો આવી રીતે આપણે બધું જ બટેકાને મિક્સ કરી લેવાનું છે અને બટેકાને ઠંડા થવા દેવાના છે, પછી જ એને મિક્સ કરવાનું છે. આપણા મિક્સ થઈ ગયું છે બટેકા. હવે આપણે એક મિક્સર જારમાં એનું સ્ટફિંગ બનાવવા માટે તૈયારી કરશું. એક મિક્સર જારમાં આપણે આ અડધું કપ મેં માંડવીના બી લીધા છે. આપણે એને પીસી દઈશું. એનો પાવડર કરી લેવાનો છે. આવી રીતે જોઈ શકો છો, આવી રીતે પાવડર કરી લેવાનો છે. વધારે પીસવા નથી, નકર ઓઇલ નીકળી જશે. આપણે એને બાઉલમાં કાઢી લઈશું. મોટા બાઉલમાં આપણે માંડવીનો ભૂકો એડ કરવાનો છે. એનું સ્ટફિંગ માટે આપણે આજે લીલું નાળિયેર લીધેલું છે, એને મેં ખમણી લીધું છે. 1 કપ આપણે લીલું નાળિયેર એડ કરવાનું છે ખમણીને. એક દ્રાક્ષ કિસમિસને એડ કરવાની છે અને કાળી દ્રાક્ષ હોય તો પણ તમે એડ કરી શકો છો. અને વરિયાળી છે, 1 ચમચી વરિયાળી એડ કરવાની છે. મરચાં છે, એને પણ જીરા ચોપ કરી લીધા છે. અને આદુની પેસ્ટ છે, એ 1 ચમચી આદુની પેસ્ટ એડ કરવાની છે, જેથી એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. મીઠું છે, 1 ચમચી મીઠું એડ કરવાનું છે. અને ખાંડ છે, એ પણ 1.5 ચમચી આપણે ખાંડ એડ કરવાની છે. અને આ તીખાનો ભૂકો છે, એ આપણે 1/2 ચમચી તીખાનો ભૂકો એડ કરવાનો છે. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. આપણે આ ગરમ મસાલો છે, 1 ચમચી ગરમ મસાલો છે, એ એડ કરવાનો છે. અને કોથમીર છે, એ પણ મેં સુધારીને ધોઈને એડ કરી છે. અને આ શેકેલા જીરાનો પાવડર છે, 1 ચમચી એડ કરવાનો છે. લીંબુનો રસ છે, 1 લીંબુનો રસ મેં લીંબુ લીધું છે, એનો રસ કાઢીને એડ કરવાનો છે. બધું મિક્સ કરી લેવાનું છે. બધું મિક્સ કરી લેવાનું છે આવી રીતે. જો તમે ફરાળમાં તલ ખાતા હો, તમે આમાં 1 ચમચી તલ પણ એડ કરી શકો છો. અને આ બટેકાનો માવો છે, એ મેં 1 બટેકું મેં રાખ્યું હતું, એ આપણે આમાં તમારે જો મિક્સ કરવું હોય તમે આમાં કરી શકો છો. હું તો આમનામ જ સ્ટફિંગ કરું છું, બટેકા બાફા નાખ્યા વગરનું. તો તમારે જો બાઇન્ડિંગ ન આવતું હોય તો તમે 1 બટેકું એમાં બાફીને એકદમ મિક્સ કરીને એડ કરી શકો છો. આવી રીતે આપણે સ્ટફિંગની ગોળીઓ બોલ્સ વાળી લેવાના છે. આવી રીતે બધા જ આપણે બોલ્સ વાળી લેવાના છે, જેથી આપણે સ્ટફિંગ અંદર મૂકવામાં સહેલાઈ રહે. આપણે આ બોલ્સ પણ એકદમ વળાઈ ગયા છે સ્ટફિંગમાં, તમે જોઈ શકો છો. હવે આ બટેકા છે આપણે જે બાફેલા હતા, એમાં પણ આપણે તપકીનો લોટ એડ કરી અને મિક્સ કરી લેવાનો છે, જેથી એનું બાઇન્ડિંગ સારું આવે. તો આપણે આમાં ધીમે ધીમે 2 ચમચી આપણે, તમે ફરાળમાં લેતા હો તો તમે તપકીર એડ કરો. જો આમનામ તમે બનાવતા હો તો તમે કોર્નફ્લોર પણ એડ કરી શકો છો. 1 ચમચી આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. લીંબુનો રસ એડ કરવાથી આપણું ઉપરનું પડ છે એ એકદમ ક્રિસ્પી થશે. આ બધું મિક્સ કરી લેવાનું છે. જો બટેકા તમારા વધારે બફાઈ ગયા હોય તો તમે તપકીર વધારે એડ કરી શકો છો. હાથમાં ચોટે નહીં ત્યાં સુધી આપણે જોઈ લેવાનું છે, ત્યાર પછી તપકીર એડ કરવાનો છે. બટેકાનું આપણે પૂરણ રેડી છે. અને હાથમાં આપણે થોડું તેલ લઈ અને આપણે એને બોલ્સ પાડી અને પૂરી જેવો શેપ આપી દઈશું. આવી રીતે આપણે થેપી લેવાનું છે હાથમાં. પૂરી જેવો શેપ આપી
અને આપણે એને વચ્ચે આપણે જે સ્ટફિંગની બોલ્સ બનાવ્યા છે આમાં મૂકી અને એકદમ પેક કરી દેવાનું છે. જેમ આપણે કચોરી વાળીએ ને એવી રીતે આપણે બટેકાનું અને સ્ટફિંગનું પેક કરી દેવાની છે. અને આવી રીતે આપણે બોલ્સ વાળી લેવાના છે. એકદમ વજન દઈને બોલ્સ વાળવાના. જો તમે હળવા હાથે કરશો તો તમારી પેટીસ છે એ તેલમાં ફૂટી શકે છે. તો આવી રીતે આપણે એકદમ પેક કરી આપણી પેટીસ રેડી છે. તમે આને ફ્રીઝમાં કલાક રાખી શકો છો, પછી તળી શકો છો. ત્યાં સુધી આપણે દહીંની ચટણી બનાવી લઈએ. તો એક મિક્સર જારમાં આપણે અડધો કપ માંડવીના બી લેવાના છે, 2 મરચાં એડ કરવાના છે લીલા, અને આ ટોપરાનું ખમણ છે. તમે સૂકું પણ લઈ શકો છો અને લીલું પણ લઈ શકો છો. એમાં આપણે 1 કપ આપણે દહીં લેવાનું છે, મોળું દહીં લેવાનું છે તાજું. હવે આપણે આમાં અડધી ચમચી મીઠું એડ કરવાનું છે અને 1 ચમચી આપણે ખાંડ એડ કરવાની છે. આપણે એને ચર્ન કરી લઈએ. તો આપણે એનું ઢાંકણા એકદમ પેક કરી અને આપણે ચર્ન કરી લેવાનું છે. તો આપણી ચટણી રેડી છે. તમે જોઈ શકો છો એકદમ બહુ મસ્ત ટેસ્ટી થાય છે અને એ પેટીસ સાથે તો બહુ મસ્ત લાગે છે. તો ફરાળી ચટણી રેડી છે. આમાં તમે કોથમીર પણ એડ કરી શકો છો. જો તમે કોથમીર ખાતા હો તમે તો એડ કરી શકો છો, ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો આવી રીતે આપણી ચટણી રેડી છે. એક પેનમાં આપણે તેલ ગરમ મૂકવાનું છે. તેલ આવી જાય એટલે આપણે પેટીસ તળી લેવાની છે. તો આપણું તેલ આવી ગયું છે. તો આપણે 2-3 પેટીસ મૂકતું જવાનું છે અને ધીમે ધીમે તળતું જવાનું છે. આવી રીતે આપણે હલાવવાનું છે. જો તમે ધીમે ધીમે હલાવજો, જો તમે ઉતાવળ કરશો તો તમારી પેટીસ તૂટી શકે છે. આપણી પેટીસ આવી રીતે તળી લેવાની છે બધી જ, અને ગોલ્ડન બ્રાઉન તળવાની છે. આવી રીતે આપણે એકદમ ક્રિસ્પી તળવાની છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આવી રીતે આપણે બધી જ પેટીસ તળી લેવાની છે. આપણી પેટીસ રેડી છે. તો આપણે હવે પ્લેટિંગ કરી લઈએ. અને દહીંની ચટણી સાથે તો બહુ મસ્ત ટેસ્ટ સારો આવે છે. હા, તો તમે જોઈ શકો છો કે આપણી પેટીસ કેટલી એકદમ ક્રિસ્પી ઉપરથી અને અંદરથી સોફ્ટ બની છે. સ્ટફિંગ તો જો એકદમ મસ્ત લાગે છે ને. તમે પણ ઘરે બનાવો, એન્જોય કરો. આઈ હોપ તમને મારી પેટીસ ગમી હશે. તો તમે ઘરે બનાવો અને એન્જોય કરો, અને કમેન્ટમાં મને લખજો કે તમને તમારી પેટીસ કેવી થઈ. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.